જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી એવું ભરવા સરગવાનું શાક. આ શાક ઉનાળામાં કેરીના રસ અને રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે અને આ રીતે શાક બનાવશો તો બાળકો પણ ખૂબ જ હોશેથી ખાઈ લેશે. ફ્રેન્ડ્સ, તમે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આજે આપણે ટેસ્ટી મસાલા સાથે ભરવા સરગવાનું શાક બનાવીશું. જો તમે આ રીતે સરગવાનું શાક ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો. મેં અહીં 7 થી 8 સરગવાની સિંગ લીધી છે. તેને સરસ રીતે પાણીથી ધોઈ લીધી છે. તેના એક આંગળી જેવડા ટુકડા કરી લીધા છે. પાણીમાં થોડી હળદર અને થોડું મીઠું નાખીને સરગવાની સિંગને પાણીમાં નાખીશું અને 5 થી 6 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર બફાવા દઈશું. સરગવો બફાય ત્યાં સુધીમાં આપણે ટેસ્ટી મસાલો રેડી કરી લઈએ. તે માટે 10 થી 12 લસણને ખાંડણીમાં ખાંડી લઈશું અને લાલ મરચું પાવડર નાખીને બરાબર તેને આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે લસણવાળી ચટણી મસાલામાં એડ કરવાથી મસાલો ખૂબ જ ટેસ્ટી બને છે. મેં એક પેનમાં 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને મીડિયમ ગેસ પર 2 થી 3 મિનિટ માટે આ રીતે શેકી લઈશું. ચણાનો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. ચણાના લોટને થોડો ઠંડો પડવા દઈએ. પછી તેમાં અડધો કપ જેટલું સિંગદાણાનો ભૂકો, 2 ચમચી જેટલું તલનો ભૂકો, થોડો ગોળ, લસણની પેસ્ટ, 1 ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો આમચૂર પાવડર. તમે આમચૂર પાવડરની જગ્યાએ અડધો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. થોડી વરિયાળી, 1 ચમચી જેટલું મીઠું અને લીલી કોથમીર નાખીને બરાબર મિક્સ કરી લઈશું. પછી તેમાં થોડું તેલ નાખીને આ રીતે હાથની મદદથી બરાબર મસળી લઈશું. આપણો સ્પાઇસી એવો ટેસ્ટી ભરવા સરગવાનો મસાલો રેડી છે. સરગવો બફાઈ ગયો છે. સરગવાને ચાણીમાં કાઢી લઈએ. આ જે પાણી બચ્યું છે તે પાણીને ફેંકવાનું નથી. આપણે તેને શાક બનાવવા માટે યુઝ કરીશું. હવે આપણે સરગવાનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તે માટે મેં અહીં કડાઈમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને ચપટી હિંગ નાખીશું. રાઈ તતડે એટલે તેમાં 2 ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને ડુંગળીને બરાબર સાતળી લઈશું. ડુંગળીનો કલર સહેજ ચેન્જ થાય પછી તેમાં 2 ટામેટાને ઝીણા સમારીને નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં થોડું મીઠું એડ કરીશું જેથી ટામેટાં જલ્દી ચડી જાય. થોડીવાર ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું. ટામેટામાંથી પાણી છૂટવા લાગે પછી તેમાં આપણે જે મસાલો રેડી કર્યો છે તે નાખીશું અને બાફેલી સરગવાની શીંગ પણ નાખી દઈએ. મસાલા અને સરગવાની શીંગને બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખીશું, નહીંતર મસાલો નીચે તળિયે બેસી જશે. સરગવો બફાતા જે પાણી બચ્યું હતું તે પણ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. 3 થી 4 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું. તો ફ્રેન્ડ્સ, ભરવા સરગવાનું ટેસ્ટી મસાલા સાથેનું શાક રેડી થઈ ગયું છે. આ શાક એ ગરમા ગરમ રોટલી અને કેરીના રસ સાથે ખૂબ જ સરસ લાગે છે. જો તમે આ રીતે સરગવાનું શાક ન બનાવ્યું હોય તો જરૂરથી બનાવજો અને આ ભરવા સરગવાના શાકની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી બીજી નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.